just UPSC in Gujarati, introduction of economics, micro in economics. Hello everyone, if you like my videos then don't forget to subscribe and click on the bell icon to receive the new video notification. तो आ वीडियो नी अंदर आपने सबसे पहला स्टडी करी सुके इकोनॉमिक्स शू छे अने माइक्रो इकोनॉमिक्स शू छे. एक्चुअली में इकोनॉमी ना बे भाग करवामां आवे छे, माइक्रो अने मैक्रो. यूपीएससी माइक्रो इकोनॉमिक्स ने रिलेटेड प्रश्न पूछती नथी, छता पण माइक्रो अने मैक्रो नो डिफरेंस शू छे, तफावत शू छे तेनी वच्चे तेना आपणे ख्याल होवो जोईए. इकोनॉमिक्स शुरू करता पहला आपणे समजीशुं के वेल्थ एटले शू. तो एक देश के जेनी पासे पैसा छे, भारत देश ने तमे कंसिडर करो तो आ वस्तु वेल्थ एक पैसा साथे सुसंगत छे के देश पासे जे पैसा छे तेने ते क्या रोकाण करे छे, कई जग्याए तेने साचवे छे, तेने सेविंग करे छे, अने आ जे साचव्युं के रोकाण कर्युं एनुं जे मैनेजमेंट करवानी प्रक्रिया होय, पद्धति होय, तेने इकोनॉमिक्स कहेवाय छे. देशने सुसंगत लईए. હવે વિશ્વયુદ્ધ થયા, પ્રથમ વિશ્વયુદ્ધ અને બીજું વિશ્વયુદ્ધ. તો પ્રથમ અને સોરી બીજા વિશ્વયુદ્ધ બાદ ઇકોનોમિસ્ટોએ પોતાની પ્રક્રિયાઓ એક્ટિવ થયા અને તે લોકોએ પોતાનું ધ્યાન જે હતું એ અવિકસિત દેશો તરફ દોર્યું અને તેને અનુસાર તેમણે થિયોરી અને ડેવલપમેન્ટ મોડલ્સ વગેરે વગેરે બનાવ્યા. મતલબ ઇન શોર્ટ, બીજા વિશ્વયુદ્ધ બાદ ઇકોનોમિસ્ટોએ ઘણા બધા થિયરી એન્ડ મોડલ્સ ડેવલપમેન્ટ્સ માટેના થિયરી અને મોડલ બનાવ્યા. પ્રશ્ન કદાચ આમાંથી પૂછાઈ શકે, યુપીએસસી ક્વેશ્ચન નહીં પૂછે, પરંતુ ઇકોનોમી શબ્દ આવ્યો ક્યાંથી? તો એ ગ્રીક શબ્દ ઓઇકોનોમિયામાંથી ઉતરી આવ્યો છે, જેનો મતલબ થાય છે મેનેજમેન્ટ ઓફ હાઉસ હોલ્ડ. પૈસા સાથે જ ઇકોનોમિક્સ રિલેટેડ છે. એક હતા ઇકોનોમિસ્ટ જેમનું નામ છે એડમ સ્મિથ, અને તેમણે સ્ટડી કરી હતી અને તેમણે ઇકોનોમીની એક પરિભાષા આપી હતી, એઝ ધ સ્ટડી ઓફ અ નેચર એન્ડ કોઝિસ ઓફ અ જનરેશન ઓફ અ વેલ્થ ઓફ અ નેશન. મતલબ કે જે પરિભાષા મેં જે ડેફિનેશન ઉપર આપી એ જ નેશનની વેલ્થ એ સૌથી અગત્યનું કારણ છે. મતલબ કે એના બેઝિસ ઉપર જ ઇકોનોમિક કાર્ય કરતી હોય છે. બીજા ઘણા બધા પણ હતા, જેમ કે માર્ક પણ પોતાનું યોગદાન આપ્યું હતું આની અંદર. એક હતા માઇડ્રલ, એમણે કહ્યું હતું કે અનડેવલપ કન્ટ્રીઝ, પહેલાં હું ઇંગ્લિશમાં રીડ કરી લઉં, ધી અનડેવલપ કન્ટ્રીઝ શુડ નોટ એક્સેપ્ટ અવર ઇનહેરિટેડ ઇકોનોમિક થિયોરી અનક્રિટિકલી બટ રિમોલ્ડ ઇટ ટુ ફિટ ઓન પ્રોબ્લેમ્સ અને ઇન્ટરેસ્ટ. દેટ મીન્સ, કહેવાનો મતલબ એ થયો કે અવિકસિત દેશોએ જે અમારી ઇનહેરિટેડ ઇકોનોમિક થિયરી છે એને એક્સેપ્ટ કરવા જતા પહેલાં તમારા પ્રોબ્લેમ અને ઇન્ટરેસ્ટ અનુસાર અમારી થિયરીને તમે ઢાળો અને પછી તેને અપનાવો. આ તેનો કહેવાનો મતલબ હતો. સી, ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ એક્સપ્લેન ઇન અ ગુજરાતી એસ્પેશિયલી ઇકોનોમિક્સ, કારણ કે ઘણા બધા એવા શબ્દ હશે જે ઇંગ્લિશમાં જ નીકળશે. સો યસ, હવે સૌથી અગત્યનું આવ્યું ઇકોનોમી. ઇકોનોમીને બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે, જેમ મેં કહ્યું પહેલાં કે એક આવે છે માઇક્રો ઇકોનોમી અને એક આવે છે મેક્રો ઇકોનોમી. તો માઇક્રો ઇકોનોમીનો મતલબ શું? એક સ્વતંત્ર વ્યક્તિના પોતાના ખર્ચા અને પોતાની બચાવવાની રીત. જ્યારે બીજું જે વસ્તુ છે મેક્રો ઇકોનોમી, એ એક નેશનના ખર્ચા અને બચતની પદ્ધતિ કહેવામાં આવે છે. એક્ઝામ્પલ, જેમ કે દર વર્ષની આપણી જીડીપી. તો જીડીપી છે એ મેક્રો ઇકોનોમી છે, અને માઇક્રો એટલે કે હું પોતે, મારી બચત અને મારા ખર્ચા. યુપીએસસી નેવર આસ્ક ધ ક્વેશ્ચન્સ ફ્રોમ ધ માઇક્રો ઇકોનોમીસ, બટ એ યસ, ઇટ ઇઝ નેસેસરી દેટ વી શુડ નો ધી ડેફિનેશન ઓફ એ માઇક્રો ઇકોનોમિક્સ એઝ વેલ. ઓકે, હવે આપણે માઇક્રો ઇકોનોમિક્સની ડેફિનેશનમાં થોડા આગળ વધીશું. તો એક વ્યક્તિની જરૂરિયાતની અંદર આપણે જોઈએ તો એક વ્યક્તિ, ફોર એક્ઝામ્પલ મી એઝ વેલ એઝ ધ ગાઈઝ હુ લિસન ટુ મી, તો આ લોકોની દરેકની પોતાની એક જરૂરિયાત હશે. કંઈક કોઈ ઈચ્છા હશે, વધારે પૈસા કમાતા હશે તો એ વ્યક્તિ સારી વસ્તુ, મોંઘી વસ્તુ ખરીદશે.
તો એક વ્યક્તિની જરૂરિયાત આવી રીતે ગ્રુપ ઓફ વ્યક્તિઓની જરૂરિયાતને ભેગી કરી અને તેના બેઝિસ પર બજારની અંદર વસ્તુનું ઉત્પાદન થવું તેને ગણી શકાય આપણે માઇક્રો ઇકોનોમિક્સની અંદર. તો અહીંયા જ મેં લખ્યું છે કે વ્યક્તિની ઈચ્છા અનુસાર બજારની અંદર કોઈ વસ્તુની અંદર ઉત્પાદનમાં વધ અથવા તો ઘટ, વપરાશની અંદર વધ અથવા તો ઘટ, કારણ કે પૈસા જો ફુગાવો વધી જાય, વસ્તુઓ મોંઘી થઈ જાય તો ડિમાન્ડ જે છે ઓછી થઈ જશે, કારણ કે લોકો પાસે પૈસા જ નહીં હોય. સો ઇટ ઇઝ રિલેટેડ ટુ એસ્પેશિયલી ડિમાન્ડ, રિલેટેડ ટુ ધ ડિમાન્ડ એન્ડ સપ્લાય પ્લે અ ઇમ્પોર્ટન્ટ રોલ ઇન અ માઇક્રો ઇકોનોમિક્સ. હું છું કમાઉં તો હું વાપરી શકું, મોંઘી વસ્તુ ખરીદી શકું, ના હોય પૈસા તો નહીં ખરીદી શકું. હવે આ જે મેં કહ્યું એ જ અહીંયા લખ્યું છે કે એક વ્યક્તિ જો બજારની અંદર કોઈ વસ્તુના ભાવ વધી જાય તો ખરીદશે નહીં, મતલબ કે તેની ડિમાન્ડ ઘટશે. આ વસ્તુ માઇક્રો ઇકોનોમીમાં ગણવામાં આવે છે. અને માઇક્રો ઇકોનોમી જે છે, તો હવે હું જો બોલી એને ઇંગ્લિશમાં, દેટ મીન્સ ઇટ હેઝ અ થિયોરેટિકલ એન્ડ પ્રેક્ટિકલ. પ્રેક્ટિકલ ઇમ્પોર્ટન્સ બી કેમ છે, કારણ કે પ્રેક્ટિકલી કેવી રીતે રિલેટેડ થયું, કારણ કે પૈસા ના હોય તો વસ્તુ ખરીદાશે નહીં, ખરીદાશે નહીં તો વસ્તુનું ઉત્પાદન નહીં થાય. તો આ વસ્તુ એક પ્રેક્ટિકલી બી ઇમ્પોર્ટન્ટ થઈ કહેવાય. સો યસ, ધીસ ઇઝ ધ ફર્સ્ટ પાર્ટ ઓફ ઇકોનોમિક્સ. ઇન ધીસ વી હેવ લર્ન અબાઉટ ધ માઇક્રો ઇકોનોમિક્સ. ઇન ફ્રોમ ધ નેક્સ્ટ વિડીયો વિલ સ્ટાર્ટ લર્નિંગ મેક્રો ઇકોનોમિક્સ, કે જેમાંથી યુપીએસસી ક્વેશ્ચન્સ પૂછતું હોય છે.